हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે લીલવાની કઢી બનાવીશું, જે ખૂબ સરસ લાગે છે અને ખાવામાં બી એટલી ટેસ્ટી છે। તો હું પહેલે ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં તમને। આપણે એને રોટલા સાથે ખાવાની મજા આવશે। આપણે રોટલો પણ બનાવીને બતાવીશું। પહેલા ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં તમને। જો આમાં મેં 200 ગ્રામ તુવેરના લીલવા દાણા લીધા છે અને ચપટી હળદર અને અડધી ચમચી મીઠું નાખીને મેં 2 સીટી વગાડી લીધી છે। પછી 2 ચમચી ખાંડ છે, મીઠું છે, કઢીનો મસાલો છે, 2 ચમચી બેસન છે અને 3 ચમચી લીલું લસણ અને લીલા મરચાંની પેસ્ટ છે। અને આપણે આમાં મેં 1 થેલી 500 ગ્રામની થેલી દહીં છાશ લીધી હતી અને 200 ગ્રામ મેં દહીં લીધું છે અને એને મેં વલોણીથી વલોવી લીધું છે। હવે આપણે રૂટિંગ મસાલા છે, હિંગ છે, લીલા ધાણા છે અને તેલ છે। એકદમ રૂટિંગ મસાલાથી જ બને છે। હવે આપણે એને બનાવવાની શરૂઆત કરીએ। જો હવે આપણે લોટમાં પહેલાં છાશમાં પહેલાં બેસન ઉમેરી દઈએ। પછી આપણે આ લીલું લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ। બનાવવાની રીત પણ ખૂબ સહેલી છે અને એમાં 2 ચમચી ખાંડ પણ ઉમેરી દઈએ છીએ આપણે। હવે એને આપણે વલોણીથી મિક્સ કરી લઈએ, જેથી આપણો લોટ બી એકદમ સરસ અંદર મિક્સ થઈ જશે અને મસાલા પણ સરસ છાશમાં મિક્સ થઈ જશે। વલોળી ફેરવીશું એટલે। જો આપણું મિક્સ થઈ ગયું છે, હવે એને આપણે ઉકળવા મૂકી દઈએ। ગેસ ચાલુ કરી લઈએ આપણે। અને એને ઉકળવા દઈએ આપણે અત્યારે। જો આપણી કઢી ઉકળવા લાગી છે, હવે ત્યાં સુધી આપણે દાણાનો વઘાર કરી લઈએ। આપણે 2 મોટી ચમચી તેલ મૂકવાનું છે। ગેસ ચાલુ કરી દઈએ આપણે। જો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં 2-4 દાણા રાઈના ઉમેરીએ છીએ આપણે। ત્યાર પછી જીરું ઉમેરીશું। રાઈ તતડી ગઈ છે આપણી, હવે એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈએ। જીરું તતડી જાય એટલે નાની ચમચી હિંગ ઉમેરી લઈએ અને હવે એમાં આપણે દાણા ઉમેરી લઈએ। જો આ દાણા એમાં ઉમેરી લઈએ આપણે। દાણાને આપણે થોડા ચમચાથી એને ભાંગી લઈએ। આમ દબાવી દેવાના થોડા, એટલે સરસ થઈ જશે। જો હવે આને દાણા આપણે થોડા ચમચાથી દબાવી દીધા છે અને મેશ કરી લીધા છે। હવે આપણે એમાં ચપટી મીઠું ઉમેરીએ, કેમ કે આપણે અડધી ચમચી મીઠું ઉમેરેલું છે એટલે દાણાના ભાગનું આપણે મીઠું અત્યારે ઉમેરી દઈએ। જો 5 ચમચી જેટલું જ મીઠું ઉમેરીએ છીએ આપણે। અને આપણે કઢીમાં બી મીઠું ઉમેરવાનું બાકી છે, એમાં પણ આપણે ઉમેરી દઈએ મીઠું। જો 1 નાની ચમચી મીઠું ઉમેર્યું છે। અને હવે આમાં આપણે કઢીનો મસાલો પણ ઉમેરી લઈએ। કઢીનો મસાલો તમે કોઈ બી વાપરી શકો છો। બજારમાં બધી દરેક જાતના મસાલા મળે છે કઢીના, તો તમે એ પણ વાપરી શકો છો। તમને જે અનુકૂળ આવે એ તમે કઢીનો મસાલો યુઝ કરી શકો છો। હવે આપણે દાણા આપણા થઈ ગયા છે, હવે આપણે એને કઢીમાં દાણા ઉમેરી લઈએ। જો કઢીમાં આપણે ઉમેરી લઈએ દાણા।
જો આપણી કઢી ઉકળવા મૂકી દઈએ આપણે બીજા ગેસ પર, અને આ ગેસ પર આપણે તાવડી મૂકીને રોટલો બનાવી લઈએ. જો ધીમા તાપે એને આપણે ઉકળવા દઈએ ત્યાં સુધી આપણે આ માટીની તાવડી મૂકી દઈએ અને આમાં આપણે રોટલો બનાવી લઈએ. જો અમે જુવારનો લોટ લીધો છે, લગભગ 100-125 ગ્રામ જેટલો છે. હવે એમાંથી આપણે રોટલો બનાવીએ. એને બરાબર આપણે મસળવાનો છે લોટને, ત્યાર પછી આપણે રોટલો કરવાનો છે. તમને હાથેથી આવડે તો હાથેથી પણ તમે ટીપીને બનાવી શકો. મને હાથેથી નથી આવડતું એટલે હું પાટલી પર બનાવું છું. જો લોટ બરાબર મસળવાનો છે. જો આપણે બરાબર મસળીએ ને તો રોટલો આપણો ખૂબ સરસ પોચો બનશે. એને આપણે આમ બરાબર આ હથેળીનો ભાગ છે ને, આનાથી આપણે લોટ મઠોડવાનો છે. આમ ઘસવાનો છે લોટ. જો હવે આમાંથી આપણે 2 ભાગ કરી નાખ્યા છે અને આપણા જુવારનો રોટલો જ છે બનાવવાનો, અને એમાંથી આપણે 2 ભાગ કરી લીધા છે. હવે આપણે એને વણી લઈએ. જો હું કોથળી મૂકું છું. કોથળી પર થોડો લોટ ભભરાવાનો છે આપણે. અને પછી અહીંયા લોટ ભભરાવાનો છે અને આમ ઊંધો મૂકી અને પછી આમ આપણે એને થાપીને એને આપણે રોટલો બનાવી લઈએ. જો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ચેડવા મૂકી દઈએ. એ રીતે આપણે બીજો પણ બનાવી લઈએ. ચડી ગયો છે રોટલો, આપણો ચડી ગયો છે. હવે આપણે એને પલટાવી લઈએ. જો હવે બીજી બાજુ પણ ચડી ગયો છે. હવે આપણે એને પલટાવી લઈએ અને ઉપર આમ થોડો પાણીનો હાથ ફેરવી આપવાનો. એનાથી રોટલો આપણો એકદમ સોફ્ટ બહુ સરસ બનશે. થોડો આમ હાથ ફેરવી આપવાનો પાણીનો. જો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને બીજો રોટલો એમાં ઉમેરી દઈએ, એને કાઢીને. જો આ બીજો રોટલો, અને કઢી પણ આપણી ઉકળી ગઈ છે. હવે એમાં આપણે ધાણા ઉમેરી દઈએ. કઢી પણ સરસ ઉકળી ગઈ છે. જો હવે એમાં ધાણા ઉમેરી દઈએ આપણે. રોટલા સાથે ખૂબ સરસ લાગે છે. તમે રોટલો છે, કાંદો છે, મરચાં, અથાણું, મજા પડી જાય એટલું સરસ ડીશ બની છે આજે. જો હવે કઢી પણ આપણી ઉકળવા આવી જ ગઈ છે. જો આપણો રોટલો સરસ ફૂલીને થઈ ગયો છે, આખો ફૂલી ગયો છે સરસ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને હવે એને આપણે મૂકી અને આપણે ઘી લગાવી લઈએ. જો કઢી પણ આપણી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ખૂબ સરસ સુગંધ પણ આવે છે અને એટલી ટેસ્ટી બની છે. હવે ગેસ આપણે બંધ કરી લઈએ અને સર્વ કરી દઈએ. જો આપણી મસ્ત થાળી તૈયાર થઈ ગઈ છે. હવે લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી લઈએ કઢીને. જો આપણી થાળી તૈયાર છે. જો રોટલો બી મસ્ત થઈ ગયો છે. એની સાથે લીલા મરચાં છે, ડુંગળી છે, ખાટું અથાણું છે અને આપણી લીલવા કઢી છે. ખૂબ સરસ બની છે. એટલી ટેસ્ટી પણ લાગે છે.
સ્વાદ પણ એનો એટલો સરસ છે, એકદમ સીધી અને સિમ્પલ છે બનાવવામાં આવી, અને ઘરમાં જ એને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ મળી રહેવા છે, છતાં પણ એટલું ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. સાંજે ડિનરમાં મજા આવી જાય એવું વસ્તુ છે આ ખાવાની. તો તમે પણ જરૂરથી બનાવજો. કમેન્ટ બોક્સમાં બી લખી જણાવજો કે તમને ગમ્યું કે નહીં મારી રેસીપી, અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.